હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધ સ્ટડી પોઈન્ટ. મિત્રો, આજે આપણે પેઇન્ટ બ્રશની અંદર ક્રોપ ઓપ્શન અને રોટેટ ઓપ્શન આ બંનેનો યુઝ કરવાનો છે. તો ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું અહીંયાથી પેઇન્ટ બ્રશ ઓપન કરી લઉં છું. એની અંદર કોઈ પણ એક ફોટો ઓપન કરી લઉં છું. જો મિત્રો, આ ફોટો ઓપન કરી લઉં છું અને આની સાઈઝ છે એ સ્ક્રીનની થોડીક મોટી કરી લઉં છું. હવે આને આપણે સિલેક્ટ કરીશું, ઉપરનું સિલેક્ટ ટૂલ અને નીચે સિલેક્ટ જ્યાં નામ લખેલું છે, જ્યાં સ્પેલિંગ લખેલો છે ત્યાં ક્લિક કરીને હું લાસ્ટ ઓપ્શન લઈ લઈશ, ટ્રાન્સપરન્ટ સિલેક્શન, અને આને હું સિલેક્ટ કરીને થોડુંક સાઈડમાં લઈ લઈશ. હવે મિત્રો આપણે આને સિલેક્ટ કરીએ ફોટાને. થોડું વધારે વ્હાઇટ ભાગ સિલેક્ટ કરવાનો. એનું કારણ છે, તમે જ્યારે એને રોટેટ કરશો એટલે ફોટો છે એ ચારે બાજુ ફરશે. તો ફોટો જ્યારે ફરે ત્યારે સાથે સાથેનો વ્હાઇટ ભાગ બી ફરતો હોય છે. તો જ્યારે વ્હાઇટ ભાગ છે તમારા ફોટા ઉપર ન આવી જાય એટલા માટે તમારે થોડું વધારે સિલેક્શન કરવાનું. હવે અહીંયાથી આપણે કોપી કરીએ. મિત્રો, કોપી એક જ વખત કરવી પડે છે, પેસ્ટ તમે ગમે એટલી વખત કરી શકો છો. અહીંયાથી પેસ્ટ આવી ગયો છે બીજો ફોટો. હવે આની આપણે રાઈટમાં ફેરવીએ, રોટેટ રાઈટ. જોઈએ કેવા ચેન્જીસ થાય છે. જો આ રોટેટ રાઈટમાં એની સાઈડ ફરી ગઈ છે. ત્યારબાદ આપણે ફરીથી પેસ્ટ કરીએ ફોટો, રોટેટ, અહીંયાથી લેફ્ટ ઓપ્શન લઈ લઈએ. જો બંનેના હેન્ડ તમે જોઈ શકો છો સામ સામે આવી ગયા છે. વચ્ચે લઈ લઉં છું. ફરીથી પેસ્ટ કરીએ. હવે રોટેટમાં રાઈટ અને લેફ્ટ આપણે જોઈ લીધું. મિત્રો, 180 કરશું એટલે સાવ ઊંચું થઈ જશે, ઊંધું. જુઓ, સામ સામે આવી ગયું છે. ફરીથી પેસ્ટ કરી દઉં એકવાર. ત્યારબાદ રોટેટ વર્ટિકલ. જો મિત્રો, આ બંને ફર્યા જ છે ફોટા, પણ બંનેના હાથની તમે પોઝિશન જો, બંનેની હાથની પોઝિશન છે સામ સામે આવે છે. એટલે મીન્સ આ જેટલા રોટેટ ઓપ્શન આપેલા છે બધા ડિફરન્ટ છે એકબીજાથી. એવું નથી કે એક સરખા છે, બધા ડિફરન્ટ છે. ત્યારબાદ હોરિઝોન્ટલ, લાસ્ટ ઓપ્શન. ઓકે મિત્રો, આ રીતે આપણે બધા ઓપ્શન રોટેટના જોયા. હવે બધાના હેન્ડ હું તમને હાઇલાઇટ કરીને બતાવું છું કે બધા ઓપ્શનમાં હેન્ડ છે, આ જે વ્યક્તિના હાથ છે એ બધા અલગ અલગ આવેલા છે. એનાથી તમને અંદાજ આવશે કે આ રોટેટ ઓપ્શન કઈ રીતે વર્ક કરે છે. જો એક હાથ અહીંયા છે, એક હાથ અહીંયા છે. આ બંનેની સાઈડ અલગ અલગ છે. આ બંને હાથની સાઈડ અલગ અલગ છે, બરોબર. આ હાથની સાઈડ અલગ છે અને આ હાથની સાઈડ અલગ છે. જોઈ શકો છો, કોઈ પણ હાથ છે એ રિપીટ નથી થતો. બધા હાથની સાઈડ છે અલગ અલગ છે. આ રીતે તમે રોટેટ ઓપ્શનનો ઉપયોગ કોઈ પણ ફોટોમાં અથવા તો તમારા ડ્રોઈંગમાં ઇઝીલી કરી શકો છો. તો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ. અને વન મોર, સોરી મિત્રો, હજી એક વખત હું કહી દઉં છું, આપણે ક્રોપ ઓપ્શન શીખવાનો બાકી રહી ગયો હતો. તો ક્રોપ ઓપ્શનમાં ફોર એક્ઝામ્પલ કે મારે આ બંને વ્યક્તિને જ જોઈ છે, આ સાઈડનું કંઈ પણ નથી જોતું. કોઈ પણ તમારી પાસે ફોટો હોય એ સિમ્પલ ફોટો જોઈ છે, આજુબાજુ કંઈ પણ નથી જોતું. તો એટલો જ ભાગ તમે સિલેક્ટ કરો અને અહીંયાથી ક્રોપ ઓપ્શન લઈ લો. ઓકે, એટલું આવી ગયું છે. બાકીનું છે ઓટોમેટિકલી નીકળી ગયું છે. ક્રોપ ઓપ્શનથી આવી રીતે તમે કોઈ પણ એક ઓબ્જેક્ટ છે એ ક્રોપ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ કે હું અહીંયા એક રેક્ટેંગલ ડ્રો કરું છું, એને સિલેક્ટ કરું છું, અથવા તો કોઈ પણ એક ફોટો પર આપણે રેક્ટેંગલ ડ્રો કરીએ. આમાંથી આપણે કાઢી લઈએ. Ctrl Z ના યુઝથી મિત્રો હું આ બધું કાઢું છું. હવે આટલું હું છે એના ફરતું એક રેક્ટેંગલ ડ્રો કરી લઉં છું. ઓકે, થઈ ગયું છે રેક્ટેંગલ ડ્રો. હવે અહીંયાથી સિલેક્ટ ઓપ્શન લઉં છું અને આટલું હું સિલેક્ટ કરું છું અને ક્રોપ કરી દઉં. જુઓ મિત્રો, કોઈ એક ફ્રેમ સેટ થઈ ગયું હોય એવું તમે જોઈ શકો છો. આ રીતે ફોટો છે તમે ક્રોપ કરી શકો અને આની અંદર કલર બી ફિલ કરી શકો છો. બરોબર મિત્રો, આ રીતે તમે ક્રોપ ઓપ્શનનો ઉપયોગ કરી શકો છો. રોટેટ અને ક્રોપ આ બે ઓપ્શન આપણે શીખ્યા છીએ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ.